जिनेश गोपाणी आपણી સાથે જોડાઈ ગયા છે એમની સાથે એક પહેલાં આપણે એક એડવાઇસ લઈશું કે કઈ રીતના માર્કેટમાં આગળ વધવું જોઈએ. તો જીનેશ, ઘણું સ્વાગત છે તમારું CNBC બજારમાં. ઘણા વખત પછી તમને અમે મળી રહ્યા છે, તો વેરી વોર્મ વેલકમ. પણ કઈ રીતના તમે જોઈ રહ્યા છો હવે માર્કેટનું સેટઅપ આગળ જતાં કયા એવા હવે તમે ટ્રેન્ડ્સ જોઈ રહ્યા છો? કારણ કે ખાસી વોલેટિલિટી રહી છે, ઓલ્ધો એક આપણે પોઝિટિવ ટ્રેન્ડ પર પણ ચાલી રહ્યા છે. નવા હાઈઝ એટલીસ્ટ બ્રોડર માર્કેટ્સ બનાવી રહ્યા છે. નિફ્ટી ઓલમોસ્ટ મે બી આપણે એક નવા હાઈઝ બનાવતા જોઈ રહ્યા છે, પણ ટ્રેન્ડ કેવો તમને લાગે? I think trend સારો છે overall. I think more of a I would say wait and watch game હવે થશે, કારણ કે you are nearing the election. So એ હિસાબથી I think થોડી વોલેટિલિટી વધશે હવે. પણ ઓવરઓલ તમે ગ્લોબલી જોશો, બે જ કન્ટ્રી છે જાપાન અને ઇન્ડિયા, જ્યાં જનરલી ધી જીડીપી ગ્રોથ મોમેન્ટમ સારો રહ્યો છે. અક્રોસ ધી અધર કન્ટ્રીઝ લાઈક ચાઇના, યુરોપ છે અને યુએસએ છે, આઈ થિંક ત્યાં સ્લોડાઉન ખાસું દેખાય છે. એન્ડ હેન્સ આઈ થિંક મની વિલ ટ્રાય ટુ કમ ઇન ટુ ધી સેક્ટર્સ અને કન્ટ્રીઝ જ્યાં મોમેન્ટમ સારું છે. તો આપણું જો જીડીપી ગ્રોથ 6-6.5% રહે અને ઇન્ફ્લેશન કંટ્રોલમાં રહે, તો આઈ થિંક ઓવરઓલ લોંગ ટર્મ કોઈ પ્રોબ્લેમ લાગતો નથી. હાવેવર નિયર ટર્મ વોલેટિલિટી નેશનલ ઇલેક્શનના હિસાબથી થોડી રહેવા મળશે. એબ્સોલ્યુટલી. જો કે સરકારનું પણ અનુમાન 6.5% છે, પણ આજે આપણે જીડીપીના નંબર્સ આવતા જોવા મળશે ને મે બી Q2માં એ લોકો 7 જેટલું અનુમાન આપણે લગાવી રહ્યા છે, પણ જોવું રહ્યું કે કઈ રીતના આપણને એકચ્યુઅલ ફિગર જોવા મળે છે. પણ તમે રાઇટલી કહ્યું કે જે કમ્પેર ટુ ગ્લોબલ માર્કેટ્સ અને ગ્લોબલ ઇકોનોમી, ઇન્ડિયન માર્કેટ્સ આર ડુઈંગ વેરી વેલ. ઇમર્જિંગ માર્કેટ્સમાં આપણે જોઈએ કે ડેવલપ માર્કેટ્સમાં જોઈએ, અને એમાં ઘણા બધા પરિબળો અત્યારના કામ કરી રહ્યા છે. ઘણા બધા સેક્ટર્સનું પણ આપણે પાર્ટિસિપેશન જોઈ રહ્યા છે. ને જે સેકન્ડ ક્વાર્ટરના જે નંબર્સ આવ્યા એ દે વર નોટ બેડ. આમ જોવા જઈએ તો મિક્સ થોડામાં હતા પોકેટ્સમાં, પણ આમ એકંદરે સારા હતા. પણ જેના એકદમ સારા રહ્યા છે એ છે ઓટો નંબર્સ, જે મેં બિગિનિંગમાં જ મેન્શન કર્યું. અને હવે અહીંયા આપણે એક સપોર્ટ જે જોઈ રહ્યા છે એ છે ટુ વ્હીલર્સથી. હવે સપોર્ટ આપણે એક ઘણો જોવા મળશે, પોઝિટિવ છે, એક આપણને સ્પાર્ક્સ દેખાઈ રહ્યા છે. કઈ રીતના તમે આ સેગમેન્ટને જોઈ રહ્યા છો? અને ઓટો કમ્પોનન્ટ્સ, એન્સિલરી, ઓટો મેન્યુફેક્ચરિંગ, આખા બધામાં જોઈએ તો આપણે એક અપમૂવ જોઈ રહ્યા છે. કઈ રીતે તમે એડવાઇસ કરશો કયા પોકેટ્સમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ? I think ઓટો અને ઓટો એન્સિલરી જનરલી ઓવરઓલ લોંગ ટર્મ માટે બહુ સારા સેક્ટર છે. તમે જોશો, તમે મેક ઇન ઇન્ડિયા કે મેન્યુફેક્ચરિંગ જોશો, ઓટો ઓલવેઝ હેઝ બીન અ બિગ કમ્પોનન્ટ ઓફ ધેટ. પ્લસ તમે અલોંગ વિથ ઓટો એન્સિલરીઝ તમે જોશો, પાવર સેક્ટર ખાસું સારું દેખાઈ રહ્યું છે. અને ઓવરઓલ જો યુએસ બહુ રિસેશનમાં ન જાય તો ટેકનોલોજી એઝ અ સેક્ટર પણ જોવા મળશે. આઈ થિંક આ ત્રણેયમાં બેનિફિટ એ છે કે ગ્રોથ મોમેન્ટમ સારો છે અને વેલ્યુએશન એટલા એક્સપેન્સિવ નથી. ઓબ્વિયસલી ઓવરઓલ તમે જોશો માર્કેટ થોડું ગ્રીડી થઈ રહ્યું છે. જે હિસાબથી આઈપીઓની ફ્રેન્ઝી છે, જે હિસાબથી આઈપીઓની બ્લોકબસ્ટર ઓપનિંગ થઈ રહી છે, થોડું ફ્રેન્ઝી દેખાય છે, પણ દેટ ઇઝ પાર્ટ એન્ડ પાર્સલ ઓફ ધી બુલ રન. આઈ થિંક ઓવરઓલ માર્કેટ ફ્લેટ પણ રહે, પણ સેક્ટર રોટેશન જો થશે, જ્યાં અંડરઓન સેક્ટર્સ છે લાઈક ઓટો એન્સિલરીઝ જે તમે કીધું, આઈ થિંક ઘણું અંડરઓન છે. અને ઓવરઓલ મોમેન્ટમ જો 6-6.5% જીડીપી ગ્રોથ રાખશે ફોર નેક્સ્ટ 3-4 years, તો આઈ થિંક મોમેન્ટમ ઘણું સારું રહેશે. તમને વેલ્યુએશન વાઇઝ ઓટો સેક્ટર સારું લાગે છે, સ્પેશિયલી ધ મેન્યુફેક્ચરિંગ પાર્ટ? કરેક્ટ. ઓવરઓલ નંબર્સ પણ ખરાબ નથી આવી રહ્યા, અને વેલ્યુએશન તમે જોશો એઝ કમ્પેર ટુ સમ અધર સેક્ટર્સ લાઈક એફએમસીજી, આઈ થિંક એ હિસાબથી ઘણું સારું દેખાઈ રહ્યું છે. અને ઓવરઓલ થિંગ્સ આર ઓલ્સો લુકિંગ અપ ઇન ધ લોંગ ટર્મ એઝ વેલ એઝ મેની કંપનીઝ are going into new technology. તમે ટુ વ્હીલર્સમાં જોશો, all the companies are looking for EV એઝ અ ટેકનોલોજી. ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક તો ઓલરેડી છે તમારી પાસે. તમે ફોર વ્હીલર્સમાં પણ જોશો, એવરીવન ઇઝ પુટિંગ બિગ મની ઇન્ટુ ઇલેક્ટ્રિક વ્હીકલ ટેકનોલોજી. સો આઈ થિંક નેક્સ્ટ 3-4 વર્ષમાં ન્યૂ ટેકનોલોજી જે સારી રીતે ડેવલપ કરી શકશે અને ફર્સ્ટ મૂવર એડવાન્ટેજ રાખશે, આઈ થિંક દે વિલ બેનિફિટ અ લોટ.
Jinesh, you said કે જે મેક ઇન ઇન્ડિયા છે એક આપણે ઘણું બધું એમાં કામ જોયું છે. ઇટ્સ સ્ટાર્ટેડ વિથ ડિફેન્સ. હવે આપણે જોઈએ તો સર્વિસમાં આપણે તો વી વર માસ્ટર્સ, બટ હવે મેન્યુફેક્ચરિંગ તરફ પણ આપણે વધી રહ્યા છીએ. પછી ફાર્મા હોય કે ઓટો હોય કે ઘણી બધી સ્પેસ, પાવર સ્પેસમાં પણ હવે આપણે આગળ વધી રહ્યા છીએ. સો પોકેટ્સ ઘણા બધા છે. કયા પોકેટ્સ બિસાઇડ્સ ઓટો તમે જોઈ રહ્યા છો કે એક ફાસ્ટ મૂવમેન્ટ દેખાડી શકે છે અને ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ આપણને એક સારા રિટર્ન્સ આપી શકે છે? અત્યારના ક્યાં તમે વેલ્યુ અને ટાઈમ વાઇઝ એક બેસ્ટ ઓપોર્ચ્યુનિટી જોઈ રહ્યા છો ઇન્વેસ્ટ કરવા માટે? So I think તમે ઓવરઓલ જોશો જે રીતે ગવર્મેન્ટ ઇઝ ટ્રાઇંગ ટુ પુશ મેક ઇન ઇન્ડિયા, મેન્યુફેક્ચરિંગ ઇન ઇન્ડિયા, ન્યૂ સેગમેન્ટ્સ લાઇક સેમિકન્ડક્ટર, હાઇડ્રોજન, આ બધા તમે જોશો વિલ બી અ પાવર ગઝલર્સ. સો ઓવરઓલ પાવર એઝ અ સેક્ટર ઘણું સારું દેખાઈ રહ્યું છે, અંડરઓન છે, અને જનરલી લિમિટેડ કંપનીઝ છે પાર્ટિસિપેટ કરવા માટે ફ્રોમ અ લોંગ ટર્મ પર્સપેક્ટિવ. સો જે પણ કંપનીનું ડેટ લેવલ્સ ઓછું હશે, એબિલિટી છે કેપિટલ માર્કેટમાં ફંડ રેઝ કરવાની મોટા પ્રોજેક્ટ્સ માટે, આઈ થિંક આફ્ટર ઇલેક્શન ઇફ ઓલ ગોઝ વેલ, આઈ થિંક ત્યાં ઘણું મોટું ઇન્વેસ્ટમેન્ટ આવી શકે, એન્ડ દેટ વિલ લીડ ટુ સમ રીરેટિંગ ઓફ ધીસ સેક્ટર. એન્ડ ઓલ્સો ઇટ ઇઝ એન અંડરઓન સેક્ટર. પાવર એઝ અ સેક્ટર ઘણું સારું દેખાઈ રહ્યું છે, બીકોઝ ઇટ્સ અ બેકબોન ઓફ એની ઇન્ડસ્ટ્રી, રાઈટ? મેક ઇન ઇન્ડિયા કરો કે તમે સેમી કન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ લાવો કે તમે હાઇડ્રોજન લાવો, એવરીથિંગ વિલ રિક્વાયર પાવર એટ ધી એન્ડ ઓફ ધ ડે, ઇવન electric vehicle. So I think long term power as a sector is looking up very well. Absolutely. અને તમે જેમ કહ્યું કે વી આર લિવિંગ ઇન અ એજ વેર ચેન્જીસ ટેક પ્લેસ એવરી મોમેન્ટ, અને જે ટેકનોલોજી અપનાવશે they would be the winner, be it any sector or any kind of class. અને એ બધે જ છે, હવે એના વગર તો આપણે ચાલી જ નથી શકતા. સો હાઉ વુડ યુ ડિફરન્શિએટ? કઈ રીતના આપણે આપણું સિલેક્શન કરવું જોઈએ વાઇલ ઇન્વેસ્ટિંગ? બિકોઝ હવે વધારે ફાસ્ટ મૂવિંગ રિટર્ન્સ જોઈતા હોય છે, પણ એવું મળતું નથી હોતું માર્કેટમાં. પણ તો પણ અત્યારના જે રીતે ઇન્ડિયા ઇઝ ગ્રોઈંગ એ પેસ પર આપણા માર્કેટ્સ આર ઓલ્સો ગ્રોઈંગ, પણ એ પેસ પર આપણા રિટર્ન્સ શુડ ઓલ્સો ગ્રો. તો કઈ રીતની સ્ટ્રેટેજી વાપરવાની? See, I think my experience is that don't get into greed. Long term તમે સરસ રીતે કમ્પાઉન્ડિંગ કરી શકો તમારી વેલ્થ. આઈ થિંક દેટ ઇઝ વોટ વન શુડ લુક એટ. કારણ કે જ્યારે ડ્રોડાઉન્સ આવે છે, આઈ હેવ સીન જ્યારે ડ્રોડાઉન્સ આવે છે ત્યારે ઇટ ઇઝ વેરી બેડ સાઇન. સો that time people talk very bad about the markets. હમણાં તો બધું ઉપર જઈ રહ્યું છે એટલે people are very happy. But જ્યારે drawdowns આવે છે, I think we have to be careful. So I think the best part is long term investment thesis રાખો, સારી કંપનીઝમાં નાખો, ગવર્નન્સ સાઇડ વધારે ખાસું ધ્યાન રાખવું પડશે, because many companies will end up taking wrong decisions, mergers and acquisitions કરી કાઢશે કે ડેટ લઈ લેશે. So I think એ હિસાબથી governance will play a very big role, and I always say you always get return for governance. So long term, if you are able to compound your wealth at a handsome pace, I think that is where the focus has to be. Near term, you can always you can always have goods and bad times in the market, but long term, I think તમે કોઈ પણ રીતે જોશો, કોઈ પણ index જોશો, I think long term it has always delivered good compounding returns. જીનેશ, લોંગ ટર્મ માટે તમે ક્યાં ઇન્વેસ્ટેડ રહેશો? આપણે ગુડ રિટર્ન્સ અને સેફટી ઓફ કેપિટલ પણ જોતા હોઈએ છીએ. સો કયા એરિયાઝ તમને અત્યારના ઇન્ટરેસ્ટ કરી રહ્યા છે, અને શું તમે લાર્જ કેપ્સથી જ લિમિટેડ રાખશો કે બ્રોડર માર્કેટ્સમાં પણ જોશો? આઈ થિંક સ્ટોક સ્પેસિફિક એક્ટિવિટી ઘણી રહેશે, કારણ કે બધા જ સેક્ટર તમને સારું ઓપોર્ચ્યુનિટી આપી રહ્યા છે, નવા સેક્ટર્સ આવી રહ્યા છે. Many sectors are changing in terms of technology. I think જ્યાં પણ તમને મેનેજમેન્ટની સ્ટ્રેન્થ દેખાય, બેલેન્સ શીટ સ્ટ્રોંગ રહે અને એબિલિટી હોય એક્ઝિક્યુશનની, આઈ થિંક એટ ધી એન્ડ ઓફ ધ ડે એવરીથિંગ ઇઝ એક્ઝિક્યુશન. સ્ટોરી બધા કહેશે પણ એક્ઝિક્યુશન બહુ ઓછા કરશે. અને પ્રોફિટ પુલ્સ તમે જોશો, બધા જ સેક્ટરમાં પ્રોફિટ પુલ્સ આર ગોઈંગ ટુ ઓનલી 3-4 કંપનીઝ. રેસ્ટ ઇઝ ઓલ મી ટુ. So I think જ્યાં તમારે મોટ
રહેશે, કાંઈ USP રહેશે, ability to execute રહેશે, I think that is where one should put the money. And I think બધા જ sector are offering good opportunity if we have 6.5% real GDP growth for next 3 to 5 years. તમે બિગિનિંગમાં બી કહ્યું કે જે રીતે ન્યૂ આઈપીઓઝ આવી રહ્યા છે ને વી આર બ્લેસ્ડ વિથ રાઇટ નાઉ લિક્વિડિટી પર સે માર્કેટમાં જુઓ સારી એવી લિક્વિડિટી છે સમટાઈમ્સ ઇટ મેક્સ યુ વરી એઝ વેલ અને જે આરબીઆઈની વરી એક વખત રહી પણ છે કે કઈ રીતના અનસિક્યોર્ડ લોન્સ માટે પણ જો આઈપીઓઝ જુઓ બધા જ ઓવર સબસ્ક્રાઇબ થાય છે લિસ્ટ થાય છે તો બમ્પર આપણે લિસ્ટિંગ જોઈ રહ્યા છે કઈ રીતના તમે આ જે ન્યૂ બિઝનેસનું માર્કેટ છે એને જોઈ રહ્યા છો અને અહીંયા કઈ રીતનું ફ્યુચર તમે જોઈ રહ્યા છો બિકોઝ એવરીથિંગ ચેન્જીસ અને અહીંયા પણ આપણે એક બિગ રિફોર્મ અને ચેન્જ જોઈ રહ્યા છે એક ન્યૂ પ્લેટફોર્મ જોઈ રહ્યા છે આઈ થિંક ઘણી સારી કંપનીઝ આવી રહી છે અને if we are getting those companies at a reasonable valuation, then I think તમે 3 થી 5 વર્ષના ઇન્વેસ્ટમેન્ટ હોરાઇઝન જો and then use all the opportunities in terms of fall, if at all after the IPO fall આવે, I think use that opportunity to participate from a longer term perspective. I think બધા જ IPOs તમને long term પૈસા બનાવી આપશે કે નહીં બનાવી આપે, we don't know. I think good companies, even if they are slightly exuberant at this point of time, I think wait for a right opportunity. એક ક્વાર્ટર છે, 2 ક્વાર્ટર છે, નંબર્સ આવશે and as number come, I think people will realize which company is good, which company is bad. અને એ હિસાબથી તમે ઓવરઓલ પાર્ટિસિપેટ કરો. ઇવન તમે લાસ્ટ 2-3 વર્ષ જોશો, many platform companies had come, they all went up, they all came down along with Nasdaq. But now again, they are some of the companies are doing very well. So I think again, the main point comes is whether how the management is, execution capability કેવી છે, મોટ કેવો છે, માર્કેટ શેર કેવું છે, મોનોપોલિસ્ટિક છે કે ડિયોપોલી કંપની છે, પ્રોફિટ પૂલ્સ આવી રહ્યા છે કે નહીં. આઈ થિંક all this will be taken into consideration from a longer term perspective. અને જીનેશજી તમે રાઇટલી મેન્શન કર્યું કે જે પહેલાંના જે આવ્યા હતા અને આઈ કેન નેમ ધેમ લાઈક પેટીએમ કે આપણે એ ઝોનમાં જોઈએ, નાયકા કે એ ઝોનમાં જોઈએ, દે હેડ ટુ સ્ટ્રગલ અને અર્લિયર આઈપીઓઝ હતા વિથ ન્યૂ બિઝનેસ મોડ્યુલ્સ એન્ડ એવરીથિંગ અને દે હેડ ટુ સ્ટ્રગલ અને દે હેડ ટુ બેર ધ ગ્રાઇન્ડ ઓલ્સો અને હવે જે રીતના ઉપર આવી રહ્યા છે પણ અત્યારના જે આઈપીઓઝ આવી રહ્યા છે તમને લાગે છે કે મેચ્યોર્ડ રીતે આવી રહ્યા છે અને પણ સાથે જ વેલ્યુએશન અગેન ઇન ક્વેશ્ચન રહ્યું છે બધા જ આઈપીઓઝ માટે પણ સાથે લિક્વિડિટી સારી છે એટલે સબસ્ક્રાઇબ પણ થઈ જતા હોય છે કઈ રીતના તમે જોઈ રહ્યા છો I think overall exuberance રહેશે because liquidity is very high. પણ જેવી રીતે નંબર્સ આવશે, જેવી રીતે કંપની એક્ઝિક્યુટ કરશે ઓન ગ્રાઉન્ડ, કોર્પોરેટ ગવર્નન્સ પણ તમને ખબર પડશે હાઉ કંપની ઇઝ developing its corporate governance thing, then I think overall things will be seen better over a longer period of time. So I think pick and choose રહેશે. 10 માંથી 2 કે 3 પણ તમને મોટા મળી જાય, I think it is good to go. The other sector which is nicely coming up and after a long time we are seeing because અને એ છે PSE sector અને એમાં પછી આપણે PSU બેંક્સ પણ લઈ લો, PSE PS એન્ટરપ્રાઇઝીસ પણ લઈ લો. અહીંયા યુઝ્યુઅલી PSEઝમાં આપણે ઇલેક્શન્સ કે કંઈ હોય ત્યારે આપવું જોતા હતા પણ હવે એવું નથી રહ્યું. એક આ સેગમેન્ટ પણ તમને એક સારી ઓપોર્ચ્યુનિટી આપતું હોય છે. તમે આ સેગમેન્ટને કઈ રીતે જોઈ રહ્યા છો? અગેન સ્ટોક સ્પેસિફિક સારી ઓપોર્ચ્યુનિટી રહેશે કારણ કે government focus is very high for Make in India. Government wants to really make some of these enterprises big in the long run. So I think, again, as I said, stock specific જોવું પડશે એમાં કે ક્યાં મોટું ઓર્ડર બુક આવી રહ્યો છે, ક્યાં sort of a monopolistic kind of a situation છે and whether they are able to ultimately execute on time. So I think execution again will play a big role in any company. So be it PSU ke PSE ke private sector, I think execution જ્યાં રહેશે, I think people will give a lot of value and you will see good returns there.
જે આપણે PSU બેંક્સમાં હવે જોઈ રહ્યા છીએ, જે રીતે મર્જર્સ થઈ રહ્યા છે, જે રીતે કોન્સોલિડેશન ત્યાં ચાલી રહ્યું છે અને જે રીતે એ લોકોની લોન બુક સારી એવી ક્લીન થઈ ગઈ છે, તો એ ગવર્મેન્ટ રિફોર્મ્સથી આપણે અહીંયા જોઈ રહ્યા છે કે સુધરી રહી છે. બટ ઓન દેટ નોટ, જીનેશભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ, અને આઈ હોપ કે વી વિલ સી યુ મોર ઓફન નાવ. દર્શકોને ઘણો લાભ થશે તમારી એડવાઇસથી. Disclaimer that I am just giving my view, nothing on the recommendation side. Absolutely. Just a disclaimer. Absolutely. Thank you. Absolutely. ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. અને એ સાથે જ